गुणिया 10 ની માઇનસ 34 गुणिया म्यू तमने आपी दे 7.21 × 10⁴ आ बे नो गुणाकार करी दो अने अहीं आगळ 34 એટલે 14 બાદ કરી દો એટલે 0 અહીંયા આગળ આવી જશે તમારી જોડે -20 કા બરાબર ક્લિયર એટલે આ જવાબ તમારી જોડે થશે કેટલો જુઓ 6.63 ગુણ્યા 7.21 ઇઝ ઇક્વલ ટુ આવશે 48.8 હવે જો અહીં 20 ઘાત છે અહીંયા આગળ 21 ઘાત છે એટલે બંનેને 21 માં કન્વર્ટ કરી આપણે તો 21 માં કન્વર્ટ અહીં આગળ માર્ક કરી હોય તો અહીં આગળ માર્જિન લખાશે 4.71 તો બરાબર 1 મિનિટ અને આ બાજુ લીધા અને આ બાજુ લીધું તો ઊર્જા કોની વધારે આવે છે એચપીની વધારે છે બરાબર ચલો તો આને 20 માં કન્વર્ટ કરી દઈએ તો અહીંયા આગળ હું આમ લખી શકું 16.38 ને 20 બરાબર અને 20 માં આપણે કન્વર્ટ કરીએ ચલો અને એચ નું મૂલ્ય તો આપણે જાણીએ છીએ તો આપણે જે ઊર્જા છે હવે કેટલી તો 47.8 ગુણ્યા 10 ની માઇનસ 20 ઓછા 1/2 ની જગ્યાએ લખશો તમે 16.38 ગુણ્યા 10 ની માઇનસ 20 છેદ ની અંદર 6.63 ગુણ્યા 10 ની માઇનસ 34 તો જુઓ આની અંદર થી 10 ની 20 ઘાત કોમન કાઢી લો 47.8 ઓછા 16.38 47.8 38 ये આવે છે 31.42 ભાગ્યા કરવાના છે તમારે 6.63 એટલે એ આવશે 4.73 ગુણ્યા 10 ની 14 ઘાત બસ આટલા જોઈ લો જવાબ આવે છે બોલો જવાબ જુઓ પાછળ તમે પણ બોલો મહારથી એવું છે સમજ પડી ગઈ દાખલામાં બે કિંમત મેં અલગ અલગ કાઢી છે હું ધ્યાન રાખજો પરીક્ષામાં ડાયરેક્ટ કરવા જશો તો ગણતરીમાં તમને ભૂલ પડી શકે છે હું ધ્યાન રાખજો હેલો સમજ પડી બુજી ગયા તકલીફ બોલો ઓકે ચલો વેરી ગુડ હવે દાખલા કરી લો તો એકદમ ઇઝી દાખલા છે હો મેં એકદમ ઇઝી દાખલા છે ખાલી કેલ્ક્યુલેશન જ છે એક સૂત્રનો જ ઉપયોગ કરેલો છે અને આની અંદર સૌથી વધારે દાખલા લેને કમ્પ્લીટ કરતા રહો સેજ બી તકલીફ પડે તો મને ફોન કરો સીધો સર આ દાખલામાં સમજ નથી પડી વિડિયો છે જ ને તમારો આ વિડિયો મૂકેલો જ છે આ મૂકી સજ બરાબર આજે બરાબર આજે થઈ ગયો છે વિડિયો કમ્પ્લીટ ચલો 11મો દાખલો દિલાસ બિલકુલ લાગશો નહીં બરાબર જે કઈ બીજી કોઈ પ્રવૃત્તિ પડ્યા હોય એ બધી હમણાં બંધ કરી દો એ બધી પરીક્ષા પછી છે જ તમારો બધું બહુ સમય છે પછી બરાબર પછી તમે કંટાળી જશો यार आ यार શું છે બરાબર બરાબર હં એટલે થોડી ધીરજ રાખજો ધીરજ ના ફળ મીઠા બરાબર ચલો તો પરીક્ષાની તૈયારી ધીરજ ના રાખજો કમ્પ્લીટ તૈયારી કરી લો બરાબર રિઝલ્ટ સારું લાવીને બતાવો બરાબર મને આમ ઉત્સાહ થવો જોઈએ કે ભાઈ ચલો આ વિદ્યાર્થીઓને ભલે એક જ વર્ષ મેં ભણ્યા પણ જબરદસ્ત એ લોકોનું કેલ્ક્યુલેશન સારું છે બરાબર ચલો 11મો દાખલો 10મો પછી 11મો 11મો આય 11મો હવે આ આર્ગન લેઝર વડે ઉત્પન્ન થયેલ
આર્ગોન લેઝર એટલે કે પેલી લેઝર ગન તમે આપતી હશે જો જો પેલા એની પર રેડ કલર બ્લુ કલર એવી લેઝર ગન આવે આપણે બોર્ડ પર કોઈ વસ્તુ બતાવી હોય ત્યારે પ્રોજેક્ટર પર કે કોઈ વસ્તુ બતાવતે ત્યારે લેઝર ગન લાલ ટપકું થઈ જાય એકદમ નાનું એને લેઝર ગન કહેવાય એની તમને તરંગ લંબાઈ આપેલી છે લેમડા તમને આપેલી છે 488 નેનોમીટર એટલે 488 એક જ છે ને 488 ગુણ્યા 10^9 મીટર ક્લિયર ફોટોઇલેક્ટ્રિક અસરમાં ઉત્પન્ન થાય જ્યારે આ વર્ણપટ રેખાઓનું પ્રકાશ ઉદ્યક ઉપર આપાત થાય ત્યારે ફોટોઇલેક્ટ્રિકનું સ્ટોપિંગ પોટેન્શિયલ એટલે કે કટ ઓફ પોટેન્શિયલ એ તમને આપેલું છે કટ ઓફ વોલ્ટેજ કટ ઓફ વોલ્ટેજ અથવા તો સ્ટોપિંગ પોટેન્શિયલ એ તમને આપેલું છે 0.38 વોલ્ટ આટલું તમને આપેલું છે જે વોલ્ટેજ ફોટો પ્રવાહ શૂન્ય થાય તો ઉત્સર્જક જે દ્રવ્યમાંથી બનેલ છે તેનું કાર્ય વિધેય શોધો તો આપણે કાર્ય વિધેય શોધવું છે તો કાર્ય વિધેય બરાબર શું ચલો હવે અહીંયા આગળ જુઓ અહીં આર્ગોન લેઝર પર આટલા ફોટોઇલેક્ટ્રિક અસર થાય ઇલેક્ટ્રિક અસરમાં થયો છે જ્યારે જ્યારે આ વર્ણપટ રેખા નો પ્રકાશ ઉદ્યોગ આપાત થાય ત્યારે તે જે દ્રવ્ય બને છે તેનું કાર્યવિધેય આપણે શોધવું છે બરાબર કાર્યવિધેય એટલે કે ફાઈ જીરો ફાઈ જીરો બરાબર તમે લખી શકો છો ફાઈ જીરો ઇઝ ઇક્વલ ટુ એચ મ્યુ નોટ અથવા તો લખી શકો છો એચ સી અપોન લેમ્બડા નોટ બરાબર આ તમે કહી શકો છો હવે એમાંથી આપણે આ વેલ્યુ આખી ફાઇન્ડ કરવી છે તો આપણી જોડે સૂત્ર હતું EV naught is equal to H mu minus phi naught લખાય clear therefore હું આને આમ પણ લખી શકું phi naught is equal to H mu minus EV naught હવે mu મને આપી નથી lambda આપેલી છે તો એવા સંજોગો મેં તમને લખાયેલું છે કે જ્યાં જ્યાં તમને mu આપેલું હોય અને mu lambda આપેલી હોય તો તમારે mu ના આપેલું હોય એવા સંજોગોમાં શું લખશો તમે hc upon lambda માઇનસ ઈવી નોટ લખશો બરાબર ચલો એચ સી અપોન લેમ્ડા નું મૂલ્ય અલગ તારી લો ઈવી નોટ નું મૂલ્ય અલગ તારી લો એટલે તમને જવાબ મળી જશે બરાબર ચલો એચ સી અપોન લેમ્ડા અલગ લઈએ આપણે એચ સી અપોન લેમ્ડા 6.63 ગુણ્યા 3 ગુણ્યા 10 ની માઇનસ 34 વત્તા 8 તમે ડાયરેક્ટ લખેલું છે અને લેમ્ડા લેમ્ડા છે તમારો 488 ઇન્ટુ 10^-9 ચલો તો આનો જવાબ મળશે આપણી જોડે અહીંયા આગળ લાઈનમાં આ થોડું બ્લર દેખાય છે હવે થોડો પ્રોબ્લેમ આવ્યો એનો મતલબ એ થયો 51 58 52 53 મિનિટ થઈ ગઈ પછી આ થોડો પ્રોબ્લેમ આવ્યો બાકી તો અત્યારે લગીન તો ક્લિયર જ હતું ને બધું ઓકે થોડું ઘણું નથી દેખાતું થોડું ઘણું દેખાય છે બધાને એવું થાય છે બાકીના બધાને હલો ઓકે ચલો આટલેથી હું અહીં વિડીયો કટ કરું છું અને તમને સ્ક્રીન શેર કરીને બતાવી દઉં છું બરાબર ઓકે ચલો